શરદી માટેની સંજીવની બુટી। હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચન ગુજરાતીમાં। આજે હું બનાવીશ શરદી માટેનો સ્પેશિયલ પાવડર, જે આપણે કોરોનામાં ખાસ બચાવશે અને આપણી ઇમ્યુનિટી સિસ્ટમ પણ બૂસ્ટ કરશે। નાના બાળકોથી લઈ મોટા બધા માટે બહુ સરસ શરદી અને ખાંસીમાં આપણે ઉપયોગી થાય તેવો પાવડર છે। તો ચાલો બનાવવાનું શરૂઆત કરીએ। તો આપણે આ પાવડર બનાવવા માટે કોઈપણ હેવી બોટમવાળું જે પેન આવે તે લેવાનું। હવે એમાં આપણે 50 ગ્રામ મરી એડ કરી દઈશું અને લો ફ્લેમ પર આપણે એને રોસ્ટ કરીશું। મરી છે એ કફને નાશ કરે, પેટમાં રહેલા વાયુને દૂર કરે અને ભૂખમાં વધારો કરે, સાથે સાથે જમવાનું પચાવે અને લીવરને પણ હેલ્ધી રાખે। તો આ રીતે હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરીશું। રોસ્ટ તો આપણે હલકો કલર ચેન્જ થાય ત્યાં સુધી મરીને રોસ્ટ કરવાના છે। હવે રોસ્ટ થઈ જાય પછી આપણે સુવાદાણા લેશું, એને પણ આપણે હલકા રોસ્ટ થાય ત્યાં સુધી રોસ્ટ કરીશું। સુવાદાણામાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે, જે આપણે સંક્રમણથી બચાવે છે અને સાથે સાથે વિટામિન સી, વિટામિન એ અને મેગ્નેશિયમ પણ ઘણા ફાયદા અપાવે છે। રોગપ્રતિકારક શક્તિ મજબૂત કરે છે અને શ્વસન તંત્રમાં લોહીનો જમાવ છે એને દૂર કરવાનું કામ કરે છે અને શરીરને ગરમાહટ આપે છે। તો શરદી ખાંસીમાં બહુ એવો મોટો ફાયદો છે। તો આપણા સુવાદાણા પણ સરસ શેકાઈ ગયા છે। આપણે ફરીથી પેન રાખીશું અને એમાં આપણે અજમા ઉમેરી દઈશું। તો અહીંયા મેં અજમા, સુવાદાણા અને મરીને 50 ગ્રામ લીધા છે, ત્રણેયનું માપ સરખું લીધું છે। અજમાના તો ઘણા બધા ફાયદા છે અને સાથે સાથે અજમા આપણે શરદી, ખાંસી અને ફ્લૂ અને એવા ઘણા બધા વાયરસથી બચાવે છે અને સાથે સાથે ભોજન પણ પચાવે છે। તો આપણા અજમા પણ સરસ રીતે રોસ્ટ થઈ ગયા છે। તો આ બધાને આપણે 10 મિનિટ માટે ઠંડા થવા દઈશું। સરસ રીતે ઠંડા થઈ ગયા છે। હવે આપણે એને પીસી લઈશું। તો આપણે એક મિક્સર જારમાં એને ટ્રાન્સફર કરી દઈશું। બધાને એકસાથે જ આપણે મિક્સ કરી અને એનો પાવડર બનાવવાનો છે। તો આ રીતે આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું। આપણે મિક્સર જારને ઢાંકણ ઢાંકી અને સરસ રીતે પાવડર બનાવી લઈશું। તો આપણે અહીંયા પલ્સ મોડમાં ચાલુ બંધ કરી અને આ રીતે પીસી લઈશું અને એકદમ ફાઇન પાવડર તૈયાર કરીશું। તો આપણો પાવડર છે એ સરસ રીતે તૈયાર થઈ ગયો છે। આપણે આ રીતે ચમચથી ચેક કરી લઈશું। તો આ રીતનો આપણે પાવડર તૈયાર કરીશું। તો આપણે એને ચાળવાની જરૂર નથી, આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું। મરી, સુવાદાણા અને અજમા ત્રણેયના ગુણ છે એ તીખો હોય છે। તો આ છે એ પાવડર એકદમ તીખો બને છે। તો તમે આ પાવડરમાં સંચળ પાવડર મિક્સ કરી અને એનો યુઝ કરશો તો આ પાવડર બહુ સરસ એવું રિઝલ્ટ આપશે। તો અહીંયા આપણે 25 ગ્રામ જેટલો સંચળ પાવડર લેશું અને આ પાવડર સાથે આપણે મિક્સ કરીશું। તો સંચળ પાવડરમાં સલ્ફરની માત્રા વધારે હોય છે, જેનાથી આપણે ઇમ્યુનિટી પણ વધારે છે। સંચળમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જે શરીરમાં રહેલા બેક્ટેરિયાને દૂર કરી બોડીને ડિટોક્સ કરે છે। તો સંચળ પાવડર આ રીતે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને આ સંચળ પાવડર જો તમે બાળકો માટે આ પાવડર બનાવતા હોય તો તમારે 25 ગ્રામની જગ્યાએ 50 ગ્રામ ઉમેરવાનો અને આને તમે એરટાઇટ ડબ્બામાં સ્ટોર કરીને પણ રાખી શકો છો। આ પાવડર તમે ગરમ પાણી સાથે સવારમાં એકવાર અડધી ચમચી કે ચમચી પીવો તો તમારું ગળું એકદમ સાફ થઈ જાય અને શરદી અને ખાંસીથી બહુ રાહત આપશે। આ પાવડર 1 વર્ષના બાળકથી લઈ મોટા બધાને ઉપયોગમાં આવી શકે તેવો છે અને કોરોનામાં શરદી, ખાંસી અને ગળાને સાફ કરવાનું કામ કરશે। તો આ પાવડર એકવાર જરૂરથી બનાવજો અને ઉપયોગમાં લેજો, બહુ જ હેલ્પ કરશે। આ પાવડરની કોઈ જ સાઈડ ઇફેક્ટ થતી નથી અને આ પાવડર સંજીવની બુટી જેવું કામ કરશે। તો આ પાવડરને એકવાર જરૂરથી બનાવજો। શરદી માટેની સંજીવની પાવડર એકવાર જરૂરથી બનાવી મને કમેન્ટમાં જણાવજો કે આનું રિઝલ્ટ તમને કેવું મળ્યું। થેન્ક યુ ફોર વોચિંગ।